આજે આપણે બનાવીશું ગરમીઓની ઋતુમાં પીવાની મજા આવી જાય તેવો ગુલાબનો શરબત। ઘરે અચાનક મહેમાન આવી જાય અને કંઈ ના સૂઝે તો ફક્ત થોડાક જ સમયમાં તમે આ શરબત બનાવી શકો છો અને મહેમાનોને પણ આ ગુલાબનો શરબત બહુ જ ભાવશે। તો ચાલો આ શરબત બનાવવાનું શરૂ કરીએ। મિત્રો, હું છું મુખ્તાર હુસૈન અને સ્વાગત છે તમારું આપણી આ મનપસંદ વાનગીઓ બનાવતી ગુજરાતી યુટ્યુબ ચેનલ પર। ગુલાબનું શરબત બનાવવા માટે સૌથી પહેલાં દૂધને ગરમ કરી લઈએ। તો મેં અહીંયા 600 થી 700 ગ્રામ જેટલું દૂધ લીધું છે। હવે આ દૂધને બરાબર ગરમ કરવાનું છે। જ્યાર સુધી દૂધ ઉકળવા આવે છે ત્યાર સુધી આમાં નાખવા માટે ડ્રાયફ્રૂટને જોઈ લઈએ। તો તે માટે મેં 6 થી 7 બદામ લીધી છે અને આ બદામને ખાયણીમાં નાખી દઈશું। બદામ પછી મેં 4 થી 5 કાજુ લીધા છે અને કાજુને પણ આ ખાયણીમાં નાખી દેવાના છે। હવે આ કાજુ અને બદામને બરાબર વાટીને ભૂક્કો કરી લેવાનું છે। આમ તો તમે આને મિક્સરના જગમાં નાખીને પણ પીસી શકો છો, પણ આટલા માટે કંઈ મિક્સરનો જગ લેવાની કોઈ જરૂર નથી। તમે આને આ રીતે વાટી લેશો તો પણ કંઈ વાંધો નથી। અને અમુક લોકો આ કાજુ બદામને છરી વડે નાના ટુકડાઓમાં કતરીને પણ નાખે છે। જો તમને એ રીતે પસંદ હોય તો તમે એ રીતે પણ કાજુ બદામને કતરીને નાખી શકો છો। હવે એક નાની વાટકીમાં 1 ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરીશું। તમે આને કોર્નસ્ટાર્ચ અથવા સફેદ કસ્ટર્ડ પણ કહી શકો છો। હવે આ કોર્નફ્લોરમાં મેં 3 થી 4 ચમચી જેટલું પાણી ઉમેરીને પતળું મિશ્રણ તૈયાર કર્યું છે। હવે તમને એમ થશે કે આમ કરવાની શી જરૂર હશે, તો એ પણ સમજી લો। જો તમે કોર્નફ્લોરને પાણીમાં પલાળ્યા વગર ડાયરેક્ટ દૂધમાં નાખી દેશો તો કોર્નફ્લોર દૂધ સાથે બરાબર મળશે નહીં અને ઉપરથી આની દૂધમાં ગાંઠો જેવું થઈ જશે। તો તમારે આને પાણીમાં પલાળીને જ દૂધમાં ઉમેરવાનું છે। આપણું દૂધ ઉકળવા લાગ્યું છે તો હવે આમાં આપણે જે કોર્નફ્લોર તૈયાર કર્યો હતો તે ઉમેરી દઈશું। તમારે એક હાથ વડે થોડોક કોર્નફ્લોર ઉમેરતા જવાનું છે અને બીજા હાથથી ચમચા વડે દૂધને બરાબર હલાવતા રહેવાનું છે, જેથી કોર્નફ્લોર દૂધમાં સારી રીતે મળી જશે અને ગાંઠો પડશે નહીં। મિત્રો, આ શરબત બનાવવા માટે તમારે દૂધને કંઈ જાડું કરવાની જરૂર નથી, એટલે કે તમારે વધારે આને ઉકાળવાનું નથી। 1 થી 2 ઉકાળા આવી જાય ત્યાર પછી ડાયરેક્ટ આ તમારે કોર્નફ્લોર ઉમેરી દેવાનું છે। તો તેનાથી આપણો આ શરબત જાડો થઈ જશે અને તમારો સમય પણ બચી જશે। કોર્નફ્લોર નાખ્યા પછી આપણે જે કાજુ બદામ વાટીને રાખ્યા હતા તે ઉમેરી દઈશું। હવે ગેસને બંધ કરી લેવાનો છે। ગેસ બંધ કર્યા પછી 1 થી 2 ચમચી જેટલું છીણેલું સૂકું ખોપરું ઉમેરી દેવાનું છે। હવે આને બરાબર દૂધમાં મેળવી દેવાનું છે। ચાલો મિત્રો, હવે છેલ્લે રોઝ સિરપ ઉમેરવાનું છે। તો મેં પહેલાં 3 થી 4 ચમચી જેટલો આ રોઝ સિરપ આમાં ઉમેર્યો છે। હવે દૂધ અને રોઝ સિરપને બરાબર મેળવી દઈશું। આ રોઝ સિરપ તમને બજારમાં સરળતાથી મળી રહેશે। રોઝ સિરપને દૂધમાં મેળવ્યા પછી તમારે આને ટેસ્ટ કરવાનો છે। જો તમને ગળ્યું ઓછું લાગે તો થોડુંક વધારે રોઝ સિરપ ઉમેરી દેજો। આ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું ઉમેરી શકો છો। મિત્રો, હવે અહીંયા તમને એક વાત કહી દઉં કે જો તમારા ઘરે મહેમાન આવેલા હોય અને તમારે અડધા કલાકમાં શરબત તૈયાર જોઈએ તો તમને એમ લાગશે કે આ તો વાત શક્ય જ નથી। તો હવે એને આપણે શક્ય કરીએ। જુઓ, તમારે આ શરબતને એક તપેલીમાં લઈ લેવાનું છે। ત્યાર પછી આ તપેલીથી થોડીક બીજી મોટી તપેલી લઈને આ તપેલીને તેની અંદર મૂકી દેવાની છે અને પેલી મોટી તપેલીની અંદર એટલે કે આ તપેલીની આજુબાજુ એકલા બરફના ટુકડા નાખી દેવાના છે અને ચમચા વડે આ શરબતને હલાવતા રહેવાનું છે, જેથી શું થશે કે બરફના લીધે આપણો શરબત બરાબર ઠંડો થઈ જશે અને આપણો પ્રોબ્લેમ પણ સોલ્વ થઈ જશે। હવે મેં જે આ બધું સમજાવ્યું તે કેટલાક લોકોને સમજમાં નહીં આવ્યું હોય, તો મેં થોડાક મહિના પહેલાં વેનીલા મિલ્કશેક બનાવ્યો હતો। તો તે મિલ્કશેકને મેં આ રીતે જ ઠંડો કર્યો હતો કે જે તમે વિડીયોમાં જોઈ શકો છો। તમારે આ રીતે આપણા મિલ્કશેકને ઠંડો કરવાનો છે। આ વેનીલા મિલ્કશેકનો વિડીયો તમને આ ચેનલ પર નહીં મળે, તે અમારી હિન્દી ચેનલ પર અપલોડ કરેલો છે। તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો તમે આ વિડીયો જોયા પછી તે વિડીયો પણ જોઈ શકો છો। હવે મેં આ ગુલાબના શરબતને સર્વ કર્યો છે। મિત્રો, તમને એમ થશે કે આટલું બધું કરવાની શી જરૂરત, આપણે ડાયરેક્ટ આને ફ્રીજમાં પણ મૂકી શકીએ છીએ ને। પણ મિત્રો, મેં પહેલાં જ કહ્યું કે જો તમારે શરબતને ઠંડો કરવામાં ઉતાવળ હોય તો જ આ રીત અપનાવજો, નહીતર તો આ ઠંડો થાય ત્યાર પછી તમે તેને ફ્રીજમાં મૂકી દેજો અને તેને બરાબર ઠંડો કર્યા પછી જ પીજો। અને બીજી એક વાત કે તમારે આ શરબતમાં બરફ બિલકુલ નાખવાનો જ નથી। જો બરફ નાખશો તો શરબત પતળો થઈ જશે
અને તમે જે રોજ સિરપ નાખીને તમારો શરબત મીઠો કર્યો હતો તો બરફ નાખવાથી તમારો શરબત મોડું થઈ જશે અને પીવામાં બિલકુલ મજા નહીં આવે. હવે તમે પણ તમારા ઘરે આ ગુલાબના શરબતને બનાવીને ટેસ્ટ કરો. આ શરબત વિશે તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટમાં પૂછી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આ ચેનલ પર નવા હો તો આપણી આ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા. હવે તમે મને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી શકો છો. મારા ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ચાલો મિત્રો, ફરી મળીશું આવી જ મજાની વાનગી સાથે.